હાય ફ્રેન્ડ્સ. તો આજે બનાવીશું આપણે અપ્પે રેસીપી, કારણ કે અપ્પે નાના મોટા સૌને પસંદ હોય છે અને એકદમ ઝટપટ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. અને આમાં ખૂબ સારી સબ્જીનો પણ આપણે ઉપયોગ કરીશું, જેથી કરીને આપણે જેટલું બને એટલું હેલ્ધી ડીશ બનાવવાની કોશિશ કરીશું. અને વિડીયોમાં ઘણી બધી ટિપ્સ આપેલી છે, તો વિડીયો પૂરો જોજો. અને વિડીયોના એન્ડમાં આપણે મોઝેરેલા ચીઝ સાથે પણ અપ્પા બનાવીશું, તો વિડીયો પૂરો જોજો, કારણ કે પૂરી રેસીપી જોવાથી તમારા અપ્પા એકદમ બિલકુલ આ રીતે જ બનશે. તો ચાલો આપણે આ રેસીપીના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા 3 વાટકી મેં આ બાઉલ ભરીને રવો લીધો છે, મતલબ વજનમાં 500 ગ્રામ રવો છે. અને જે જાડો દરદરો રવો આવે છે એ લીધો છે. ને આ એક કપ ભરીને આપણે ખાટું દહીં એડ કર્યું છે ઘરનું, અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે આને છે ને આપણે એકદમ સરસ મિક્સ કરી લઈશું. હવે રવો જાડો શા માટે લેવો? રવો સૂજી એકદમ પતલો દરદરો પણ એક આવે છે અને એક એકદમ ઝીણો આવે છે. તો તમારે કયો લેવો, કયો પસંદ કરવો? હવે મારા સજેશન પ્રમાણે તો મેં જાડો સૂજી લઉં છું, કારણ કે દરેક વખતે હું બનાવું ને ત્યારે જાડા સૂજીની અંદર શું થાય છે કે અપ્પા તો ગરમ ગરમ ખાવાના હોય છે, પણ જ્યારે ઠંડા થઈ જાય છે ને ત્યાર પછી પણ આ અપ્પા છે ને જાડા સૂજીમાંથી બનશે ને તો એકદમ સરસ બનશે. હવે અહીંયા 1 ગ્લાસ મેં પાણી એડ કર્યું છે ને બરાબર આપણે મિક્સ કરી લઈશું. તો જાડા સૂજી, મોટો દરદરો જે સૂજી આવે છે એમાંથી અપ્પા બનશે ને એ ઠંડા થશે તો બી એવા ને એવા એકદમ અંદરથી જાળીદાર અને ખાવાની આમ સરસ ખાવાની મજા આવશે તમને. અને જે ઝીણો જે સૂજી આવે છે એમાંથી બનાવશો ને તો ગરમ ગરમ હશે ત્યારે બિલકુલ આનો જ ટેસ્ટ આવશે, પણ જ્યારે ઠંડા થશે ને ત્યારે તમે ખાવાની બિલકુલ ઈચ્છા નહીં થાય. બસ આટલો ડિફરન્ટ છે. એટલે મારા સજેશન પ્રમાણે અને મારા એક્સપિરિયન્સ પ્રમાણે મેં જાડો સૂજી લઉં છું. હવે તમારે જે અકોર્ડિંગ તમારે સૂજી ઝીણો લેવો હોય તો ઝીણો લઈ શકો, અને જાડો લેવો હોય તો જાડો લઈ શકો. હવે આમાં થોડું પાણી ઉપરથી પાછું મેં એડ કર્યું છે ને, આને આપણે બરાબર મિક્સ કરી દઈશું. અને હવે આ મિક્સ થઈ જાય ને એટલે 20 મિનિટ 15 મિનિટ માટે આપણે આને રેસ્ટ આપી દઈશું. અને જો અર્જન્ટમાં ઇન્સ્ટન્ટ બનાવવા હોય તો બી તમે બનાવી શકો, પણ જો ટાઈમ હોય તો 10-15 મિનિટ માટે આપણે આને રેસ્ટ આપીશું. અને અહીંયા સ્પાઇસી જે સુરતી મરચી આવે છે એ લીધેલી છે. 2 નંગ મરચીને આપણે બારીક બારીક કટ કરી લઈશું. ત્યાર પછી ટામેટાં. તો 1 નંગ ટામેટાને આપણે બારીક બારીક નાઇફ વડે જ કટ કરી લઈશું. અને આમાં કોઈ પણ સબ્જી, મતલબ કોઈ પણ સબ્જી આની અંદર શિમલા મિર્ચ છે, કોર્ન છે, કોઈ પણ તમે આની અંદર યુઝ કરી શકો, જે સબ્જી હોય એ એડ કરી શકો. હવે અહીંયા એક ગાજર લીધેલું છે, અને આ ગાજરને છે ને આપણે ખમણીની અંદર ખમણી લઈશું. આને કટ નહીં કરીશું, ખમણી લઈશું. ને ત્યાર પછી આ છે મારું કિચનનો કિંગ. મતલબ જ્યારે પણ હું રેસીપી બનાવું છું ત્યારે મને આની વધારે જરૂર પડે છે, કારણ કે આનો એક ફાયદો છે. મતલબ 1 નંગ ઓનિયન લીધો છે બારીક બારીક, આમાં આપણે એને દરો ક્રશ કરી લઈશું. હવે જુઓ કે મિક્સીની અંદર તમે આ પીશો તો એકદમ જ થોડું પણ મિક્સી વધારે ચાલી જાય ને તો એકદમ જ ચટણી બની જાય છે. એટલા માટે આને હું કિચન કિંગ કહું છું, કારણ કે મને અવારનવાર રૂટિન જે રેસીપી બનતી હોય એમાં પણ મને આની રોજે જ જરૂર પડે છે. એટલા માટે હું આને કિચન કિંગ કહું છું, કારણ કે ખૂબ જ જરૂરી એવું આ ગ્રાઇન્ડર છે. અને તમારા ઘરમાં પણ હશે ને તમને અનુભવ થયો હશે કે ના બિલકુલ પરફેક્ટ છે. તો આની ઝાઝી જરૂર પડે છે. આ રીતે આમાં કેવું છે કે આપણે જેવું ક્રશ કરવું હોય એવું, જેવું આપણે જોઈએ ને એવું આપણે ક્રશ કરી શકીએ. અને મિક્સીમાં શું થશે કે મિક્સરની અંદર તમે ક્રશ કરશો ને થોડું પણ વધારે ચાલી ગયું ને તો એકદમ ચટણી બની જશે. એટલા માટે હું આનો ઉપયોગ વધારે કરું છું, કારણ કે હાથ વડે આપણે ચેક કરી શકીએ કે આપણે કેવું જોઈએ છે, આપણે જેવું જોઈએ ને એવું આપણે ક્રશ કરી શકીએ. તો 1 નંગ ઓનિયનને આપણે જેવો જોઈએ મતલબ એ રીતનો આપણે આમાં ગ્રાઇન્ડ કરી લઈશું. એટલે છે આ કટર એકદમ નાનું, પણ મારા માટે કિચન કિંગ છે, કારણ કે આનું કામ બહુ મોટું છે. તમારા ઘરમાં પણ હશે જ અને તમને ખબર હશે. તો જોઈ શકો છો મારે જે પ્રમાણે ઓનિયન જોતો હતો એ પ્રમાણે આપણે એને ગ્રાઇન્ડ કરી લીધો છે. અને આ ચકરી આપણે બહાર કાઢી લઈશું, અને આ ઓનિયનને આપણે એક બાઉલની અંદર ટ્રાન્સફર કરી દઈશું. અને આ ઓનિયનને આપણે ટ્રાન્સફર કરી પછી આ બાઉલને આપણે થોડું વોશ કરી લઈશું, ને ત્યાર પછી આપણે આની અંદર કેબેજ ઉમેરી દઈશું.
અને એને પણ દરદરી, એટલે કે જેવું આપણે ઓનિયનને કટ કર્યા એ જ રીતે આને દરદરી આપણે કટ કરી લઈશું. છે ને એકદમ કિચન કિંગ. હવે આ રીતના ગ્રાઇન્ડર જોઈએ ને તો માર્કેટની અંદર ઘણા બધા અવેલેબલ છે. ઇલેક્ટ્રિક ગ્રાઇન્ડર છે, ઘણા બધા અવેલેબલ છે, પણ મને વધારે આ પસંદ છે. અને થોડું આપણું કામ પણ સ્પીડમાં થઈ જાય છે. હાથથી કટિંગ કરીએ ને તો થોડો ટાઈમ લાગે છે, ને આ રીતે ગ્રાઇન્ડરની અંદર આપણે આ કટ કરીએ ને તો એકદમ ફટાફટ કામ પતી જાય છે, અને આપણે થોડું ટાઈમ મળે છે રેસ્ટ માટે. તો જુઓ, આ કોબી પણ એકદમ જેવી જોઈએ એવી આપણે ક્રશ કરી લીધી છે. અને હવે આ ચકરી કાઢીને કોબીને પણ આપણે એક બાઉલની અંદર ટ્રાન્સફર કરી દઈએ. તો હવે આપણા બધા જ આ મતલબ શાકભાજી, સબ્જી, ગ્રીન રેડી છે કટ કરીને. અને અહીંયા આ પોઈન્ટ ઉપર તમે કોઈ પણ સબ્જી જે તમારા રીતે, એવું જરૂરી નથી કે મેં જે યુઝ કર્યું છે એ જ યુઝ કરી શકો. તમારી રીતે કોઈ પણ સબ્જી અહીંયા આમાં ઉમેરી શકો. આ તો મેઇન ભાગ છે, મતલબ આમાં એક્સ્ટ્રા કંઈ પણ ઉમેરી શકો. તો બધા મસાલા આપણા તૈયાર છે, ને હવે જઈશું આપણે અપ્પા બનાવવાની તરફ. તો જુઓ, આજે આપણે રવો દહીંની અંદર મિક્સ કરીને 15 થી 20 મિનિટ માટે આપણે આને રેસ્ટ આપી દીધું. તો એ બિલકુલ રેડી છે અપ્પા બનવા માટે. તો હવે આમાં એકદમ થિકનેસમાં છે. તો આને જેવું આપણે બેટર રાખીશું એ અકોર્ડિંગ આપણે આમાં પાણી એડ કરી દઈશું. અને પાછું થોડું ટેસ્ટ કરી અને એ જ અકોર્ડિંગ આપણે થોડા મસાલા પણ કરીશું. તો આગળ પણ 1 થી 1.25 ગ્લાસ પાણી એડ કર્યું હતું જે પલાળ્યો રવો ત્યારે, અને ત્યાર પછી આપણે એને રેસ્ટ આપી દીધો હતો. ને અત્યારે પાછું 1 ગ્લાસ પાણી અહીંયા એડ કર્યું છે. ને મતલબ રવાની જે ક્વોન્ટિટી છે એ 500 ગ્રામ છે. તો 3 જણ માટે પરફેક્ટ આ અપ્પા બનીને 500 ગ્રામમાંથી તૈયાર થઈ જશે. તો તમારે જો 3 જણ માટે આ રેસીપી બનાવી હોય તો પરફેક્ટ આ માપ સાથે તમે બનાવી શકો. હવે આને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. હવે આ ટાઈમ પર તમે મેશરથી પણ મિક્સ કરી શકો. મેં અહીંયા ચમચી લીધેલી છે. અને હવે આમાં આપણે બધા જે શાકભાજી, વેજીટેબલ્સ આપણે જે કટ કરીને રાખેલા છે એ બધાની અંદર એડ કરી દઈશું. તો ગાજર એડ કરી દઈશું, ત્યાર પછી કેબેજ, અને એવી જ રીતે આપણે ઓનિયન પણ એડ કરી દઈશું, ટામેટાં પણ એડ કરી દઈશું, અને સાથે સ્પાઇસી મરચી. તો આ બધા જ શાકભાજી આપણે એડ કરી અને આને બિલકુલ એકદમ ઇવનલી મિક્સ કરી લઈશું. તો એકદમ આપણું બેટર છે ને એ પ્લફી બની જવું જોઈએ. મતલબ કે આને મિક્સ કરવામાં બિલકુલ ઓછા ટાઈમમાં મિક્સ કરી નથી લેવાનું. આને મિક્સ એટલું કરવાનું છે કે એકદમ ઇવનલી આ બધું મિક્સ થઈ જાય. મતલબ જે શાકભાજી છે ને એને પણ થોડો આપણે રેસ્ટ આપવો પડશે. એટલા માટે મિક્સ કરતી વખતે પણ આપણે એકદમ સરસ ચમચી ઇવનલી એક જ ડાયરેક્શનમાં ચલાવીને મિક્સ કરતા રહીશું. અને ત્યાર પછી પાછો ઢાંકીને 1 મિનિટ આપણે આ શાકભાજીને આની અંદર મેચ થવા દઈશું. અને ત્યાર પછી બનાવી લઈશું આપણે અપ્પા. એટલે આ નાની નાની ટિપ્સ છે, જો આ રીતે ફોલો કરશો ને તો એકદમ સરસ. એકવાર આ રીતે બનાવજો, પરફેક્ટ અપ્પા બનીને તૈયાર થશે. હવે 1 મિનિટના રેસ્ટ બાદ આપણે આમાં ચાખી ટેસ્ટ કરી અને સ્વાદ પ્રમાણે થોડું નમક એડ કરી દીધું છે. અને જે ટાટાનો સોડા આવે છે એ આટલો એડ કર્યો છે, ને ઉપરથી આપણે લીંબુ થોડું ડ્રોપ્સ નાખીને એને એક્ટિવેટ કરી લઈશું. અને ત્યાર પછી થોડી એવી મરચી, આદું, મરચી અને ગાર્લિકની પેસ્ટ એ પણ એડ કરી છે. મને થોડું ફીકું લાગે છે સ્વાદમાં, એટલે પાછી ઉપરથી મેં મરચી, આદું અને લસણની પેસ્ટ એડ કરી છે. બરાબર આને મિક્સ કરવાનું છે. એટલું મિક્સ કરવાનું છે કે બેટર થોડું ફૂલી જાય, ત્યાં સુધી આપણે આને મિક્સ કરતા રહીશું. હવે જુઓ, મેં અહીંયા ટાટાનો સોડા એડ કર્યો છે, ને એ જગ્યાએ તમે બેકિંગ પાવડર પણ એડ કરી શકો, અને જે ઈનો આવે છે, ફૂડ ઈનો, એનો પણ ઉપયોગ કરી શકો. તો એક સેસું, મતલબ 1 પેકેટ આની અંદર ઈનોનું પણ તમે એડ કરી શકો. હવે જશું આપણે અપ્પા બનાવવા તરફ. એકદમ પરફેક્ટ અપ્પા બનીને તૈયાર થાય છે. તો આ જે ટ્રે લીધેલી છે એને આપણે થોડી ઓઇલી કરી લીધી છે, અને એકદમ સરસ તપાવી લીધેલી છે. અને ત્યાર પછી જોઈ શકો છો, ચમચી વડે આ રીતે હું અપ્પાને પાડી રહી છું.
તો બધા જ અપ્પા ચમચી વડે આ રીતે પાડી લઈશું. આગળની પ્રોસેસમાં વિડીયો થોડો લાંબો થયો છે, તમને બધી ટિપ્સ બતાવી છે તો થોડી વાર લાગી છે, પણ અપ્પા બનાવતી વખતે છે ને બિલકુલ વાર નથી લાગતી, કારણ કે મેં તમને ટિપ્સ બતાવી છે એટલે વિડીયો થોડો લાંબો થયો છે. પણ જે તમે બનાવશો ને અપ્પા, પરફેક્ટ એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે, બિલકુલ વાર નથી લાગતી. તો જોઈ શકો છો આ રીતે આપણે અપ્પાને પલટાવતા રહીશું અને એકદમ સરસ ઇવનલી આ પ્લેટની અંદર અપ્પા બનીને તૈયાર થઈ જશે. અને ઉપરથી થોડું ઓઇલના ડ્રોપ્સ એડ કર્યા છે, અને જો ઓઇલ એડ કરવા ન માંગતા હોય ને તો અહીંયા તમે બટર પણ મેલ્ટ કરી અને એડ કરી શકો, અથવા તો ઓઇલ બી નહીં, બટર બી નહીં, અને એમનેમ પણ આમાં તમે અપ્પા બનાવી શકો. બિલકુલ આ રીતે પલટી જશે, એકદમ સરસ અપ્પા બનીને તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, વિડીયો અંત સુધી જોજો. આગળ આપણે જે મોઝેરેલા ચીઝ છે એની સાથે પણ અપ્પા બતાવ્યા છે. તો બાળકોને મોસ્ટ ઓફ ચીઝ વધારે ભાવે છે, તો ચીઝ સાથે પણ આપણે અપ્પા બનાવી લઈશું. અને જો રેસીપી ગમતી હોય ને તો મારી ચેનલ પર તમે નવા હોય અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, અને લાઈક પણ કરી દેજો, અને સાથે સાથે શેર પણ કરી દેજો. અને જો રેસીપી ગમતી જ હોય ને તો મારા વિડીયોને કોઈ તમારું ગ્રુપ હોય એમાં શેર કરજો. તો આ રીતે આ અપ્પાને આપણે પલટાવી લઈશું. જોયા ને, એકદમ પ્લફી ફૂલીને કેવા દડા જેવા થઈ ગયા છે, અને ખાવામાં એટલા જ ટેસ્ટી છે. તમે લોકો બનાવતા જ હશો, પણ એક વખત આ નાની નાની ટિપ્સ ફોલો કરીને બનાવી જોજો, એકદમ પરફેક્ટ તમારા અપ્પા પણ આ જે અપ્પા બની રહ્યા છે એના જેવા જ બનીને તૈયાર થશે, અને એકદમ ઓછા ટાઈમમાં બની જાય છે. ઘરની કોઈ પણ સબ્જી, મતલબ ઘરમાં કંઈ પણ શાક હોય એ તમે એડ કરીને બનાવી શકો છો. તો તૈયાર છે આપણા એકદમ પ્લફી ફૂલેલા ફૂલેલા અપ્પા, રેસીપીના અપ્પા. તો કેવી લાગી તમને આ રેસીપી? જો ગમી જ હોય ને તો વિડીયોને પ્લીઝ શેર કરતા રહેજો, અને ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આ રીતે આપણે ચપ્પુની નાઈફની અણીથી આપણે આને એકસાથે એક ટ્રેની અંદર ટ્રાન્સફર કરી લઈશું, અને આને ગરમ ગરમ ખાજો, કારણ કે ગરમ ગરમ અપ્પા ખાવાની ખૂબ જ મજા આવે છે. ને હવે બનાવીશું આપણે મોઝેરેલા સાથે અપ્પા. તો એના માટે આપણે થોડું થોડું ઓઇલ એડ કરી દીધું છે ટ્રેની અંદર, અને ત્યાર પછી આપણે અડધી ચમચી ની અંદર બેટર એડ કરી દઈશું, અને ત્યાર પછી આની ઉપર આપણે મોઝેરેલા ચીઝ આપણે એડ કરી દઈશું, અને પછી પાછું ઉપરથી અડધી ચમચી પાછું બેટર આની અંદર એડ કરી દઈશું. આ રીતે મોઝેરેલા ચીઝને તમારે એડ કરી દેવાની, અને ત્યાર પછી ઉપરથી પાછું આને કવર તો કરવું પડશે, તો કવર કરવા માટે ઉપરથી પાછી અડધી ચમચી આપણે બેટર આની અંદર એડ કરી દઈશું. મતલબ આપણે જે પહેલાં સાદા બનાવ્યા એમાં 1 ચમચી બેટર એડ કર્યું હતું, તો આમાં પૂરી 1 ચમચીની વચ્ચે આપણે મોઝેરેલા ચીઝ લગાવી દઈશું, અને અડધી ચમચી ઉપરથી આ રીતે બેટરને ઢાંકી દઈશું. હવે આ ચીઝનો ટેસ્ટ તો એકદમ લાજવાબ છે, તો એકવાર ટ્રાય જરૂરથી કરજો. અને અડધી જે પ્લેટ ખાલી છે એમાં આપણે સિમ્પલ સોબર આપણે પહેલાં બનાવ્યા એવા આ અપ્પા બનાવી લઈશું. હવે જ્યારે આ ટ્રેની અંદર તમે આ બેટર એડ કરો છો ને, ત્યાર પછી આને તરત જ, મતલબ ઉપરથી થોડું એવું લાગે કે હવે ના, ઉપરથી થોડું શેકાઈ ગયું છે, એટલે તરત જ પલટાવી દેવાનું છે, કારણ કે આને બનતા બિલકુલ વાર નથી લાગતી. જો આ રીતે થોડું બેટર ઉપર હોય, મતલબ થોડો કલર ચેન્જ થાય એટલે આપણે આને પલટાવી દઈએ, અને આવી જ રીતે આપણે બધા અપ્પાને પલટાવતા રહીશું અને શેકતા રહીશું. અને આપણે જે સ્ટીમ રાખી છે, મતલબ ગેસ ટૂલ પર તમે જે ગેસનું જે ટેમ્પરેચર રાખ્યું છે ને, એ એકદમ મીડિયમથી લોની વચ્ચે રાખવાનું છે, કારણ કે હાઈ ફ્લેમ પર આને બનાવવાના બિલકુલ નથી, કારણ કે મીડિયમથી લોની વચ્ચે પહેલાં આ તવીને એકદમ જ તપાવી લેવાની છે, અને ત્યાર પછી જ્યારે અપ્પા બનાવો ને એ વખતે, જ્યારે આમાં બેટર એડ કરો ને એ વખતે મીડિયમ ટુ લોની વચ્ચે તમારે આ ટેમ્પરેચર રાખવાનું છે.
એટલે આ રીતે તમારા અપ્પા થશે. જો એકદમ હાઈ ફ્લેમ પર બનાવશો ને તો એ અપ્પામાં બિલકુલ મજા નહીં આવે. તો આવી જ રીતે આપણે 500 ગ્રામ સૂજીની અંદરથી મતલબ 3 જણ માટે પરફેક્ટ પેટ ભરીને ખાય એટલા અપ્પા આપણા બનીને તૈયાર છે. અને ચીઝવાળા અપ્પાની તો શું વાત કરું. તો એક વખત આ રીતે ચીઝવાળા અપ્પા પણ બનાવી જોજો. બાળકોને ભાવતી રેસીપી છે અને ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો જરૂરથી બનાવજો. ફરી પાછા મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.